શ્યામનું ઘર અને બીજી જગ્યાએ લઈ જાઉં ને એ પણ બતાવું. હાલો. અને પેલા તો જો સ્વાગત માટે અહીંયા છે પેસુ અને પાડુ. વેલકમ. વાહ રે વાહ, જો મહેમાન. જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો આ છે અમારો શ્યામલો. શ્યામ લઈ આવી છે. જય શ્રી કૃષ્ણ. આ છે શ્યામના દાદા અને એને જય શ્રી કૃષ્ણ. કેમ છો દાદા? તો ખબર કાઢવા આવ્યા. અને જો આ એ વ્યક્તિ છે કે જેને હિસાબે અમારા એટલા ઘર જેવા સંબંધ અને ખાટા સંબંધ બન્યા છે કા. આ છે શ્યામ જે 2010 માં આનો જન્મ થયો હતો. કેટલા 7-5 અને દવાખાનામાં મુલાકાત થઈ હતી અને ત્યાંથી અમારે જાઓ ઘર જેવો સંબંધ થઈ ગયો કે ઈ ક્યાં અમે ક્યાં. અને આ આપણો સબસ્ક્રાઈબર છે અને બહુ જ મને કેવરાવતો ને કહેતો કે માસી આવો અમારા ઘરે આવો. એટલે આ શ્યામની મુલાકાત લીધી તો શ્યામનું ઘરે જોઈએ ને એના મમ્મી પપ્પાને મળીએ. આ છે એના મમ્મી અને દાદાને તો જોયા જ છે. તો હાલ હવે મળીએ. અને આ છે અમારા બા. જય શ્રી કૃષ્ણ. આ છે એના દાદી. કેમ છે? સારું ને? અને આ છે એના પપ્પા. પણ આપણે એની હારે દોસ્તી નથી કીધી છે એટલે છેલ્લેથી જોઈ લીધું. ફ્રેન્ડ, તો આપણે હવે છે ને શ્યામનું ઘર જોઈ લઈએ. તો આ છે મેઇન બેઠક રૂમ હોલ. તો કંઈક આ રીતનું સેટઅપ છે. જો અહીંયા સાહેબ બેઠા છે, બા પણ બેઠા છે. સામે ટીવી શોકેસ છે ને કંઈક 1-2 શોપીસ રાખેલા છે. તો હાલો હવે જોઈએ બીજો રૂમ આપણે. તો જોઈ લો કંઈક આ રીતના છે આ રૂમનું સેટઅપ. અને સામે નરિયાવાળા છે એ પણ પછી બતાવીશ. તો હાલો હવે આ રૂમનું લાઇટ કર. જો આ છે બીજો રૂમ. અને અહીંયા થોડોક સ્ટોરેજ છે, વોશિંગ મશીન અને અનાજ ભરવાનું બેરલ છે. અને આ જૂનો કબાટ છે જે પહેલાંના વખતમાં મળતો એ જ રીતનો. અને અહીંયા એક ખાટલો રાખ્યો છે. અને આ પણ એક મોટો એવો રૂમ છે. અહીંયા એક સ્ટોરેજ માટે કબાટ બનાવ્યો અને ઉપર એ સ્ટોરેજ છે. અને જો આ બધા વાસણ રાખેલા છે. તો હાલો હવે આ થઈ ગયો બીજા રૂમનો વારો. તો હવે લઈ લઈએ આપણે બેડરૂમ. તો આ તો સ્ટોરેજ રૂમ. તો આ છે બેડરૂમ અને કંઈક આ રીતના છે. આ પણ મોટો છે. અને આ અટેચ બાથરૂમવાળો છે. આમાં બાથરૂમ છે અને કંઈક આ રીતના છે ને વાસણની ગોઠવણી કરેલી છે. અને આમાં પણ ઉપર માળીઓ કરેલો છે, સ્ટોરેજ છે. એટલે ભવિષ્યમાં ક્યારેય પણ સ્ટોર કરવું હોય તો યુઝમાં આવે. અને અહીંયા પણ છે. અને આ શ્યામના મમ્મી ધારા. તો ધારા પણ હોમ ટૂર કરે છે. તો આ બેડ અને અહીંયા ડ્રેસિંગ ને આ આવી ગયો પાછો શ્યામ. તો આ થઈ ગયો બેડરૂમ. હવે બોલ તું બોલ. હવે છે રસોડું. તો હવે શ્યામનું રસોડું જોઈ લઈએ. હાલો મેન જો અહીંયા છે ને આ થોડોક એવો સ્પેસ છે જે ઓસરીનો છે એ. અને અહીંયા છે નાનકડું એવું મંદિર અને અહીંયા પાણીનો ગોરો, ફિલ્ટર અને વોશ બેસન. તો હાલો રસોડું છે ને આપણે જોઈએ ને એવું જ છે, ગમે એવું મસ્ત ફર્નિચરવાળું અને ખુલતું અને મોટું. તો આ છે રસોડું. અહીંયા કોર્નરમાં ફ્રીજ છે અને એલ આકારમાં છે. તો કંઈક આવું છે રસોડું. અને અહીંયા ફર્નિચરથી મઢેલું છે. આ બધા સ્ટોરેજ છે. અને હાલ હવે ખોલીને બધા ખાના. તો આખું ફર્નિચર કરેલું છે. તો અહીંયા આ રીતનું કંઈક છે શ્યામના ઘરનું રસોડું. તો કમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું અને વિડીયો પણ કેવો લાગ્યો એ પણ કહેજો. તો આપણા સબસ્ક્રાઈબર એ છે અને બહુ જ મને કેટલા ટાઈમથી કહેતો હતો કાશ્યમ માસી આવો આવો આવો. તો આજે મુલાકાત લઈ જ લીધી. જો ધારા તમને બતાવે છે સ્ટોરેજ. તો આ ફૂલ ફર્નિચર વાળું છે રસોડું. ધારા તો જો ધારાને માસીએ તેડી લીધી છે અને એને એટલી દીકરીઓ વાલી છે ને કે પૂછો જ માં. ધારાને રાખવાની છે. અને આ હતું આ રસોડું. તો હવે અહીંથી છે ને આપણે બહાર નીકળીએ ને એટલે સીધું આવી જાય ફર્યું. આ છે સામે જૂના મકાન. પહેલાં આ રીતના મકાન હતા પણ પછી આ જૂના મકાન તો એમને જ રાખ્યા બા અને દાદા અને એના માટે થઈને અહીંયા જૂના મકાન છે. અહીંયા પણ ઇન્ડોરો છે. અને આ છે સીડી અહીંથી જ. અને સામેથી કંઈક આવો લુક આવે છે ઘરનો. એક જ મિનિટ તમને બતાવું. તો કંઈક આવો લુક આવે છે જો સામેથી. તો આ હજી 5 કે 7 વર્ષ જ થયા નવા બનાવ્યા એને. સામેની સાઈડમાં છે ને જૂના જ મકાન હતા આ રીતના નરિયાવાળા. અને અત્યારે તમે જો તમારી નજર જ્યાં લગી પહોંચે ને ત્યાં લગી લાંબી ઓસરી છે. અને હૈયારું છે તમારું જ છે. જો આ 2 ભાઈઓનું છે. તમને અત્યારે હું ઝૂમ કરીને બતાવું. જો છેક સામે લગી છે. તો અને હવે તમે જો કે કેટલી મોટી જગ્યા છે. અને ત્યાંથી લઈને અહીં સુધી અહીંયા લગીનું. તો કંઈક આ રીતના ગામડામાં ઘર હોય, મકાન હોય.
અને આ છે જૂના ઘર. અને જો મારી ઘરે જેવો ઇન્ડોરો છે ને જે ઝાલર છે ને એવી જ સેમ અહીંયા પણ છે. તો હાલો હવે છે ને આપણે આ રૂમનું જોઈ લઈએ કે બા અને દાદાનો રૂમ કેવો છે. અને જો ચૂલો ના હોય એવું તો બને જ નહીં, ગામડું હોય અને ચૂલો ના હોય એવું ના બને. તો આ છે ચૂલો. અને હવે આપણે જોઈએ આ જૂનું ઘર. તો આ છે સ્ટોરેજ. પહેલાં છે ને આમાં રહેતા એ લોકો કા છે, પણ હવે નવા ઘર બન્યા ને એટલે પછી આ સ્ટોરેજ રૂમ કરી નાખ્યો. બધી એક્સ્ટ્રા જે ખેતીવાડીની વસ્તુ હોય અને જે એક્સ્ટ્રા સામાન હોય ને એ બધો આમાં છે. આ ભેંસુનું આમાં જો શું છે ખોળ ને દાણા ને બધું આમાં રાખે એક્સ્ટ્રા સામાન. અને ઉપર જો કેટલા ઊંચા ઘર છે, બહુ ઊંચું મકાન છે અને નરિયાવાળા છે. તો આ દેશી મકાન કહીએ ને છે. તો હાલો હવે બાજુનો રૂમ જોઈએ. શ્યામ તો કંઈ બોલતો નથી. શ્યામ તો મને તો બહુ જીદ કરતો હતો કે માસી હાલો હાલો. તો હાલો હવે છે ને બીજો રૂમ જોઈ લઈએ અને કેવું લાગે એ કમેન્ટ કરજો ફટાફટ. અને જો અહીંયા પણ છે એક્સ્ટ્રા સામાન બધો અને જે કાચના રમકડા હતા એ છે. અને આ બા દાદાનો રૂમ લાગે. જો અહીંયા છે ઢોલિયો જૂનવાણી વખતનું, ટેબલ ફેન અને મારી ફેવરેટ વસ્તુ એટલે કે પેટારો. મને આ વસ્તુ બહુ જ ગમે. હવે મારે એક પેટારો તો લઈ જ જાઓ છે. આમ શું કરવું? હાલો બાન પૂછી લે કે અમારે જોઈએ. અને જો આ છે ને જૂની છે ટકડી કહેવાય. પહેલાં મેરેજ થતા ને ત્યારે આણામાં આ દેતા. તો અહીંયા બે છે, એક મારી ઘરે છે મારા સાસુની. અને જો અહીંયા તો મોટું બધું તાળું માર્યું છે બાઈએ. એટલે આમાં ખજાનો છે હો, એટલે અડાઈ નહીં આપણે. તો આ પેટારો થઈ ગયો. આ થોડોક સ્ટોરેજનો સામાન, એક્સ્ટ્રા વસ્તુ બધી અહીંયા પડી છે. કબાટ છે. અને અહીંયા છે જો બા ને બાપાના ફોટા. હમણાં આપણે એમાં ભાઈને ઘરે જોયા હતા. અને નાનકડું એવું મંદિર છે. અને શ્યામે જો સાયકલનું ઓપરેશન કરી નાખ્યું છે અને સ્પેર પાર્ટ જુદા કરીને રાખ્યા. હે શ્યામ? હા. પૂરું હાંકવાનું નહોતી ભાઈ? હા. હાલો તો હવે ધારા રાયડું નાખીએ. ક્યાં ગઈ? તો જો ધારા ગઈ છે અગાસી ઉપર. તો હાલો આપણે અગાસીએ જઈએ, ત્યાંથી વ્યૂ જોઈએ કે કેવો આવે છે ગામડાનો વ્યૂ. તો અહીંયા છે છાણા ઉપલાન છાણા. જો અહીંયા છાણાનો ઢગલો છે. હાલો ઉતાસણી આવે આપણે લઈ જઈએ. એક છાણામાં તો આપણી રસોઈ થઈ જાય એવડા છાણા છે. જો અહીંયા ક્યાં છે એમ. તો આ જો છાણા અને પૂરું ગામ જો તમને બતાવું તો આ કંઈક આવું દેખાય છે ઉપરથી ગામ. જો હાલો હવે ભીહુંનો ટાઈમ થઈ ગયો છે દોવાનો. તો ખાણ મુકાઈ ગયું છે અને હવે ભીહું દોઈ લે. આપણે જો પ્યોર ગામડાવાળા થઈ ગયા હો. હાલો હવે ભીહું દોવાની છે. એક જ દોવા દે. બે તો છે ખડેલા કહેવાય ને. હા એમ તો મને ખબર પડે હો ભાઈ. અમે ભીહું દોઈ લઈ. હાલો તો હાલો અત્યારે 6 વાગ્યા છે. 6 વાગે ભેહું દોવાને આપણે શીખવું ભેહું દોતા હો. તો રોકાવું પડે ને. રોકાવું પડે. તમારે કાયમીનું છે ને એટલે તમને હેલું લાગે.